हेलो फ्रेंड्स एंड स्टूडेंट्स, आजना आ वीडियो शिक्षण में हूँ आप सौनु स्वागत करू छू और धारू छू तमे बधा स्वस्थ और तंदुरस्त हशो। आजना आ वीडियो शिक्षण में आपणे लेसन नंबर 195 एटले के ओवरहेड पोल्स तथा लाइन इन्सुलेटर बीजा भागनी बात करीशुं। पहला भाग में आपणे ओवरहेड लाइनना अंगों विषे बात करी हती, ओवरहेड लाइन शू छे तेना विषे चर्चा करी हती। बीजू के ओवरहेड लाइनना स्पाननी लंबाई जुदा जुदा वोल्टेज माटे जुदी जुदी होय छे तेना विषे चर्चा करी हती। जो तमे ते वीडियो न जोयो होय तो ऊपर ब्लिंक थती लिंक पर क्लिक करी ते वीडियो जोई शको छो। आजना वीडियोनी शुरुआत करीए, वीडियो ने अंत सुधी जोजो जेथी तमारे ओवरहेड लाइन्सना जे अंगों में जुदा जुदा थांभलाओनो शू शू उपयोग छे तेना विषे तमारे ख्याल आवी जाय। तो चलो वीडियो की शुरुआत करिए, जेमा सौ प्रथम आज आप ओवरहेड डिस्ट्रीब्यूशन लाइन में उपयोगी मटिरियल्स की चर्चा करीशू। ओवरहेड डिस्ट्रीब्यूशन लाइन माटे नीचे मुजबना मटिरियल उपयोग थाय छे, जेमा के पहलो छे बेर कंडक्टर्स, बराबर पहलो आवशे बेर कंडक्टर्स, बीजो आवशे थांभला के जेना उपर कंडक्टर्स ने मुकवामां आवशे, अने तीजो आवशे क्रॉस आर्म के जेना उपर कंडक्टर्स ने सपोर्ट आपवामां आवशे, अने चौथुं छे इन्सुलेटर जेथी थांभला पर आपणो जे सप्लाय छे कंडक्टरनो ते उतरे नहीं अने कोईने नुकसान न करे तेना माटे इन्सुलेटरनो उपयोग करवामां आवशे। हवे आपणे वन बाय वन दरेक मटिरियल विशे चर्चा करीशुं। तो सौ प्रथम आपणे बेर कंडक्टर्स विशे चर्चा करीशुं। तो ओवरहेड डिस्ट्रीब्यूशन लाइन में सोलिड अथवा स्ट्रेन्डेड कॉपर एल्युमिनियम कंडक्टर नो उपयोग थाय छे, बराबर केवा सोलिड बराबर अने स्ट्रेन्डेड कॉपर अने एल्युमिनियम कंडक्टर, या तो कॉपर या तो एल्युमिनियम बेमांथी कोई पण एक कंडक्टर नो आपणे उपयोग करी शकीए छे। एल्युमिनियम कंडक्टर सस्तो छे छतां लांबी स्पान माटे तेनो उपयोग थतो नथी। एल्युमिनियम कंडक्टर कॉपरना कम्पेरमां सस्ता आवे छे, परंतु जो लांबी स्पान होय एटले के ज्यां बे थांभला वच्चेनी जग्या वधारे होय तो त्यां आगळ एल्युमिनियम कंडक्ટરનો ઉપયોગ થતો નથી, કારણ કે તેની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ઓછી છે। ટેન્સાઇલ સ્ટ્રેન્થ એટલે કે ખેંચાણ, જો એને વધારે પડતું ખેંચવામાં આવે તો તે તૂટી જવાનો ભય રહે છે, માટે એલ્યુમિનિયમનો ઉપયોગ થતો નથી। તેની ટેન્સાઇલ સ્ટ્રેન્થ વધારવા માટે બધા એલ્યુમિનિયમ કંડક્ટર્સ વચ્ચે સ્ટીલ કંડક્ટર રાખવામાં આવે છે। જો આપણે એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ એટલે કે તેનું ખેંચાણ વધારવું હોય તો તેના માટે આપણે શું કરવું પડે કે બધા કંડક્ટરના એલ્યુમિનિયમ કંડક્ટર વચ્ચે સ્ટીલ કંડક્ટર રાખવો પડે, અને એના ઉપર આપણે એલ્યુમિનિયમ જે કંડક્ટર હોય તેને વીંટાળવું પડે, જેને શું કહેવામાં આવે છે SCSR, એટલે કે એલ્યુમિનિયમ કંડક્ટર સ્ટીલ રેન। અત્યારે આ કંડક્ટરનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે, જેની અંદર વચ્ચે બરાબર સપોર્ટર તરીકે સ્ટીલ વાયર રાખવામાં આવે છે અને ઉપર એલ્યુમિનિયમ વાયરને વીંટી દેવામાં આવે છે। બીજું જે છે તે છે થાંભલો। થાંભલાના અંદર શું કરવામાં આવે છે કે કંડક્ટરને સપોર્ટ આપવા માટે ઓવરહેડ લાઇનને દોડાવવા માટે થાંભલાનો ઉપયોગ કરવામાં આવે છે। એ થાંભલા જુદા જુદા પ્રકારમાં અવેલેબલ છે, જેમ કે પહેલું છે વુડન એટલે કે લાકડાના પોલ્સ, બરાબર અત્યારે તો તે લુપ્ત થઈ ગયા છે, જોવા મળતા નથી, પરંતુ જ્યાં ખૂબ જ જૂનું ઓવરહેડ લાઇન હશે તો ત્યાં તમારે કદાચ જોવા મળી જાય। નેક્સ્ટ છે RCC પોલના। તો RCC પોલના અત્યારે તમે દરેક જગ્યાએ RCC પોલના તમારે જોવા મળતા હશે, કે આપણે સોસાયટીના અંદર છે યા તો સોસાયટીના બહાર મેઇન રોડ પર તમારે RCC પોલના તમારે ઓવરહેડ લાઇન્સ જોવા મળશે। નેક્સ્ટ છે ટ્યુબ્યુલર પોલ્સ તથા રેલ ટાઈપ પોલ્સ। રેલ ટાઈપ પોલ્સ અને ટ્યુબ્યુલર પોલ્સ એ લોખંડના આવે છે, કે જેના અંદર લોખંડના ગોલ પાઇપ હોય છે, જે તમારે જોયા પણ હશે કોઈ જગ્યાએ, યા તો પછી જે રેલ પટરી હોય છે જેનો જે પાટો હોય છે તે પાટાના આકારના થાંભલા હોય છે, તે બી અત્યારે તમારે જોવા મળી શકે છે, જે હાલમાં ઉપયોગમાં લેવાય છે। અને નેક્સ્ટ છે સ્ટીલ ટાવર્સ, કે જે મોટા મોટા ટાવર્સ હોય છે ત્યાં સ્ટીલના ટાવર્સ તમે જોયા હોય તો હાઈ ટેન્શન લાઇન જે હોય છે એ આપણા સ્ટીલ ટાવર હોય છે, અને જે
जे थांभलानो ऊपर ट्रांसफॉर्मर मूकवानुं होय ते ट्रांसफॉर्मर पण स्टील टावर्सनुं बनावेलुं होय छे। हवे आपणे तेने वन बाय वन चर्चा करीशुं। थांभलानी चर्चा करीए जेमां सौ प्रथम वुडन पोल्स। तो वुडन पोल्सना अंदर तमारे फिगरमां दर्शावेल छे वुडन पोल्स के जेना अंदर जंगलमांथी सरळताथी लाकडुं मळी रहेतुं होय तथा 40-50 मीटरनो स्पान राखवानुं होय त्यां आ प्रकारना थांभलानो एटले के सपोर्टनो उपयोग थतो होय छे अने जेना ऊपर सामान्य रीते 22 केवी लाइन माटे करवामां आवे छे। जो वुडन पोल्स वरसाद अने ભેજથી જલ્દી ખરાબ થતા હોય છે તેથી તેના પર વોર્નિશ અથવા પેન્ટ કરવામાં આવે છે। આપણે બધા જાણીએ છીએ કે વુડન શું છે કે ભેજ અને તેના ઉપર વરસાદની અસર થતી હોય છે બરાબર। એટલે એવી જગ્યાએ જો રાખેલા હોય કે જ્યાં ભેજ વધારે રહેતું હોય યા વરસાદનું વધારે માહોલ હોય તો ત્યાં લાકડું જલ્દી ખરાબ થવાના ચાન્સીસ છે। એટલે તેને જો બચાવવું હોય તો તેને શું કરવામાં આવે તેના ઉપર વોર્નિશ અથવા તો પેન્ટ કરી દેવામાં આવે જેથી શું થાય કે એ વાતાવરણના ભેજના અને વરસાદના સામે રક્ષણ આપી શકે। તો પણ આ જે વુડન પોલ્સ હશે એ ક્યાં યુઝ થશે કે જ્યાં લાકડું ઇઝીલી અવેલેબલ હોય એટલે સસ્તું બની જતું હોય ત્યાં આગળ। પણ હાલમાં કોઈ જગ્યાએ હવે વુડન પોલ્સ જોવા મળતા નથી અને જો વુડન પોલ્સનો ઉપયોગ કરવામાં આવે તો બે થાંભલા વચ્ચેનો જે સ્પાન હશે એ કેટલો રાખવામાં આવશે 40-50 મીટરનો અને 22 કેવીથી વધારે વોલ્ટેજ માટે આપણે તેનો ઉપયોગ કરી શકીશું નહીં। બીજું જે છે એ છે ટ્યુબ્યુલર પોલ્સ તથા રેલ ટાઈપ પોલ્સ। તો ટ્યુબ્યુલર પોલની ફિગર તમારે અહીંયા ઉપર દર્શાવેલ છે, ધ્યાનથી જોશો તો આ તમારે જે ફિગર દર્શાવેલ છે એ તમારે ટ્યુબ્યુલર પોલ્સની છે જેમાં આ સ્ટીલનું ટાવર સ્ટીલનું ટ્યુબ્યુલર પોલ છે બરાબર, જેના ઉપર આ ઇન્સ્યુલેટર દર્શાવેલ છે અને આ તમારે ક્રોસ આર્મ છે। ક્રોસ આર્મને કંડક્ટરને દોડાવવા માટે દર્શાવેલો હોય છે। હવે તેની ચર્ચા કરીએ તો તેના ઉપર તેનો ઉપયોગ લાંબા સ્પાનની લંબાઈ માટે જ્યાં લાકડાના પોલ્સ ઉપયોગ નહીં થઈ શકતા હોય ત્યાં થાય છે। જ્યાં લાકડાના પોલ્સ ના યુઝ થતા હોય અને લાંબા સ્પાન રાખવું હોય કે ઓછા બે થાંભલા વચ્ચે વધારે અંતર મળી રહેતું હોય તો ત્યાં આગળ આવા ટ્યુબ્યુલર પોલ્સનો ઉપયોગ કરવામાં આવે છે। બીજું જે છે એ છે રેલ ટાઈપ પોલ્સ। એના નીચે તમારે ફિગર દર્શાવેલ છે કે રેલ ટાઈપ પોલ્સ આ તમારે અહીંયા દર્શાવેલ છે બરાબર। આ શું છે કે આપણો જે ટ્રેનના પાટા હોય છે તે મુજબનો, હાલમાં અત્યારે સિટીમાં પણ આવા તમારે પોલ્સ જોવા મળી શકે છે। આ પોલની જે ટેન્સાઇલ સ્ટ્રેન્થ છે એ ટ્યુબ્યુલર પોલ કરતાં વધુ હોય છે બરાબર, કે તે સ્ટ્રોંગ હોય છે। સામાન્ય રીતે આવા પ્રકારના પોલ્સનો ઉપયોગ 50-80 મીટરની સ્પાન લંબાઈ માટે કરવામાં આવે છે। આવા પ્રકારના પોલનું ઇરિક્શન ખર્ચાળ હોય છે। ઇરિક્શન એટલે કે ઇન્સ્ટોલ કરવું બરાબર, એને ફાઉન્ડેશન એનું બનાવવું પડે કારણ કે હેવી હોય છે, તો તેના માટે હેવી ફાઉન્ડેશન તૈયાર કરવું પડે જેથી વાતાવરણની તેના ઉપર અસર થાય નહીં અને વાતાવરણની બીજી જે ભેજ અને વરસાદની તેના ઉપર કોઈ અસર થતી નથી તેથી તેનું આયુષ્ય કેવું રહેશે, લાંબુ રહેશે। હવે એના અંદર કોઈ એ આવતું ન હોય એટલે કે મેન્ટેનન્સ ન આવતું હોય બરાબર, તો તેનો મેન્ટેનન્સ ખર્ચ પણ શું થઈ જશે, ઓછો થઈ જશે। હા, પણ તેને કાટ લાગવાનો ચાન્સીસ છે, તેટલા માટે તેને શું કરવામાં આવે છે, ગેલ્વેનાઇઝથી કોટિંગ કરી દેવામાં આવે છે જેથી તેના ઉપર કાટ લાગે નહીં બરાબર। તો આ પ્રમાણે આપણે ટ્યુબ્યુલર સ્પોર્ટ તથા રેલ ટાઈપ પોલ્સ વિશે ચર્ચા કરી। નેક્સ્ટ જે છે તે છે આરસીસી પોલ। આ આરસીસી પોલ અત્યારે તમારે દરેક જગ્યાએ જોવા મળશે, તમારી સોસાયટીમાં યા તો તમારા એરિયામાં બરાબર, તમારી શેરીમાં તમે જ્યાં પણ રહેતા હશો ત્યાં મોસ્ટલી તમારે યા તો આરસીસીના પોલ્સ જોવા મળશે યા તો તમારે ટ્યુબ્યુલર અથવા તો રેલ બરાબર, આ ત્રણમાંથી તમારે કોઈને કોઈ પોલ્સ અત્યારે હાલમાં તમારે જોવા મળશે। બીજી વસ્તુ કે આરસીસી પોલનો ઉપયોગ હાલ વધુ થતું હોવાથી કારણ કે તે મજબૂત હોય છે તથા મેન્ટેનન્સ ખર્ચ ખૂબ જ ઓછો આવે છે તથા આયુષ્ય પણ વધારે હોય છે, કેમ કે તેના ઉપર ના તો ભેજ લાગવાના ચાન્સીસ છે, ના તો તેના ઉપર કાટ લાગવાના ચાન્સીસ છે, ના તેના વરસાદ કે કોઈ પણ વાતાવરણની અસરનો કોઈ તેના ઉપર એ થતો નથી અસર થતી નથી માટે તે પોલ્સનો ઉપયોગ ઘણો વધુ થાય છે। આવા પોલ્સ વજનમાં ભારે હોવાથી તેનો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વધુ આવે છે।
બીજું કે જ્યાં ઇરિક કરવાનું હોય ત્યાં બનાવવામાં આવે છે, તમે જ્યાં એને નાખવાનું હોય ત્યાં તમારે એને બનાવવો પડે બરાબર. સામાન્ય રીતે 60-80 મીટર સ્પાન માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને આવા પ્રકારના પોન્ડની વાતાવરણ પર અસર તથા કાટ લાગતો નથી. જેમ આગળ મેં કીધું તે મુજબ કે તેના ઉપર કોઈ જાતની વાતાવરણની કોઈ અસર થતી નથી. લાકડું હોય તો તેને ભેજ કે વરસાદના લીધે નુકસાન થવાના ચાન્સીસ છે. જો આપણે વુડન આપણે ટ્યુબ્યુલર પોલ્સ વિશે ચર્ચા કરીએ તો તેના અંદર શું થાય કે લોખંડનો કે સ્ટીલનો બનાવેલો હોય તો તેના ઉપર વરસાદને લીધે કાટ લાગવાનો ભય રહે, પરંતુ અહીંયા જે આપણે શું બનાવ્યું છે RCCનું બનાવ્યું છે તો RCCના અંદર શું થશે કે તેના ઉપર ના તો ભેજ લાગવાનો ના તો કાટ લાગવાનો ભય રહેશે નહીં. નેક્સ્ટ છે સ્ટીલ ટાવર્સ. હવે સ્ટીલ ટાવર્સ જે છે તે એ જ પ્રકારના હોય છે અથવા તો એ પ્રકારના, તો એ જ પ્રકારનો જે છે સ્ટીલ ટાવર એ અહીંયા તમારે ફિગરમાં દર્શાવેલ છે, જેના અંદર જે સ્ટીલના જે બે રોડ હોય છે તેને ફાઉન્ડેશનના અંદર બરાબર એટલે કે આપણું જે ગ્રાઉન્ડ લેવલ હોય એનાથી નીચે તેનું ફાઉન્ડેશન બનાવીને તેને ઊભા કરવામાં આવે છે. આ લોખંડના બનેલા હોય છે, જ્યાં ડિસ્ટ્રિબ્યુશન ટ્રાન્સફોર્મરને પોલ ઉપર મૂકવાનું હોય ત્યાં તેનો ઉપયોગ થાય છે બરાબર. જ્યાં પણ તમારા સોસાયટીના આજુબાજુ તમારે જ્યાં ટ્રાન્સફોર્મર જોવા મળશે ત્યાં આ પ્રકારના એક ટાવર તમારે જોવા મળશે અને તે સ્ટીલના હશે જેના ઉપર શું હશે ટ્રાન્સફોર્મર બેસાડેલું થશે. હવે ઇલેક્ટ્રિસિટી બોર્ડમાંથી આવતો સપ્લાયને ગ્રાહક સુધી પહોંચાડવા જે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે તેને ડિસ્ટ્રિબ્યુશન ટ્રાન્સફોર્મર કહે છે. સૌથી IMP કે જે ગ્રાહકો હોય આપણા બરાબર ડોમેસ્ટિક તેના ઘર સુધી પહોંચાડવા માટે સપ્લાયને જે ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે જે ટ્રાન્સફોર્મર મૂકેલું હોય કે જે ટ્રાન્સફોર્મરથી આપણે સિંગલ ફેઝ સપ્લાય યા તો 3 ફેઝ સપ્લાય આપણે ગ્રાહકને આપતા હોઈએ તે ટ્રાન્સફોર્મરને કેવું ટ્રાન્સફોર્મર કહેવાશે ડિસ્ટ્રિબ્યુશન ટ્રાન્સફોર્મર બરાબર. બીજું કે આ પોલ કિંમતમાં મોંઘા હોય છે, તેની ઇરેક્શન ખર્ચ વધુ આવે છે. ઇરેક્શન એટલે કે ઇન્સ્ટોલેશન, કારણ કે તેના માટે ફાઉન્ડેશન બનાવવું પડે છે બરાબર અને તેને ઊભા કરવા પડે છે. તે જ મુજબ બાજુમાં તમારે જે ફિગરમાં દર્શાવેલ છે તેમાં એ પ્રકારનું તમારે સ્ટીલ ટાવર દર્શાવેલ છે. આવા પ્રકારના પોલનો ઉપયોગ HT લાઇન્સ હાઈ ટેન્શન લાઇન એટલે કે 66 kV થી 132 kV સુધી લાઇનો માટે તેનું કરવામાં આવે છે. તમે જોયા હોય તો જ્યાં હાઈ ટેન્શન લાઇન હોય છે તમે હાઈવે પર જાઓ બરાબર તો તમારે ત્યાં હાઈ ટેન્શન લાઇન જોવા મળશે. તે હાઈ ટેન્શન લાઇન આવા એ પ્રકારના સ્ટીલ ટાવરની બનાવેલી હોય છે બરાબર. તે હાઈ ટેન્શન લાઇન 66 kV થી 132 kV સુધીની હોઈ શકે છે. આવા પ્રકારના પોલનું ઇરેક્શન ખર્ચ વધુ હોય છે તથા વધુ આવડત માંગી લે તેવું હોય છે, કારણ કે તેને ઊભું કરવું તેને ઇન્સ્ટોલ કરવું તે સ્કિલ પર્સનની જરૂર તેમાં પડશે. સામાન્ય રીતે 100-300 મીટરની સ્પાન માટે આવા ટાવર્સનો ઉપયોગ થાય છે, જ્યાં વધારે લંબાઈ હોય બે ટાવર વચ્ચેની બરાબર ટ્રાન્સમિશન વધારે હોય ત્યાં ઓછા ટાવરનો ઉપયોગ કરીને આપણે વધુ ટ્રાન્સમિશન પાવરને કરી શકીએ એ માટે વધુ સ્પાન લંબાઈનો ઉપયોગ કરવા માટે આપણે સ્ટીલ ટાવરનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે સ્ટીલ ટાવર્સમાં બે જોયા, એક તો H ટાઈપ અને A ટાઈપ. જો H ટાઈપ જે છે એ ગ્રાહકોને પાવર ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ઉપયોગમાં લઈએ છીએ, જ્યારે એ ટાવર છે એ હાઈ ટેન્શન લાઇનમાં પાવરને ટ્રાન્સમિટ કરવા માટે ઉપયોગ કરે છે. તો આમ અહીંયા આપણે જુદા જુદા થાંભલાઓના 4 અલગ અલગ ટાઈપ્સ જોયા, જેના અંદર સૌ પ્રથમ આપણે જોયું કે લાકડાના પોલ્સ, બીજું જોયું ટ્યુબ્યુલર પોલ્સ અથવા તો રેલ ટાઈપ પોલ્સ, ત્રીજું જોયું RCC પોલ અને હમણાં લાસ્ટ જોયું સ્ટીલ ટાવર્સ બરાબર. તો આમ 4 થાંભલાઓનો ઉપયોગ કંડક્ટર્સને સપોર્ટ માટે ઓવરહેડ લાઇન દોડાવવા માટે કરવામાં આવે છે. નેક્સ્ટ જે પાર્ટ છે તે છે ક્રોસ આર્મ. હવે ક્રોસ આર્મનો જે મુખ્ય ઉપયોગ છે એ તમારે શું છે કે ઇન્સ્યુલેટરના સપોર્ટ માટે, કંડક્ટરના સપોર્ટ માટે નહીં. ખાસ યાદ રાખવાનું થાંભલો છે એ વાહકના સપોર્ટ માટે છે, જ્યારે ક્રોસ આર્મ છે એ ઇન્સ્યુલેટરના સપોર્ટ માટે છે. બીજું કે જુદા જુદા ઇન્સ્યુલેટર બેસાડવામાં આવે છે. ક્રોસ આર્મ લોખંડની એંગલનો અથવા લાકડાનો હોય છે. હવે આ જે ક્રોસ આર્મ છે પોલની ઉપરના ભાગે બેસાડવામાં આવે છે. ધ્યાનથી જોશો તો આ પોલ છે બરાબર, આ પોલના ઉપર આ ક્રોસ આર્મ બેસાડવામાં આવે છે. તેને ક્રોસ આર્મ એટલા માટે કહેવામાં આવે છે, આર્મ એટલે કે હાથ, તેના બે હાથ હોય છે ડાબી બાજુ જમણી બાજુ અને ક્રોસ છે એટલા માટે એને ક્રોસ આર્મ કહેવામાં આવે, જેના ઉપર
जुदा जुदा इन्सुलेटर ने एक आ बाजू तमारे अहीं रिंग देखाय छे एक आ बाजू अहीं आगळ एम इन्सुलेटर बेसाड़ीने ते इन्सुलेटर परथी कंडक्टरने दोड़ावामां आवे छे जेनी ऊपर इन्सुलेटर फिट करी तेना लाइव कंडक्टरने बांधवामां आवे छे। तो आम क्रॉस आर्मनो उपयोग इन्सुलेटरना सपोर्ट माटे थाय छे ज्यारे थांभलाओ अने पोलनो उपयोग कंडक्टरना सपोर्ट माटे थाय छे। नेक्स्ट जे छे ते छे इन्सुलेटरनो उपयोग इन्सुलेटर्स। हवे इन्सुलेटर्सनो जे उपयोग छे ए ओवरहेड लाइनमां लाइव कंडक्टरने पकड़ी राखवा तथा कंडक्टरमांथी थता लीकेज करंटने पोल साथे संपर्कमां न रहे ते माटे करवामां आवे छे। आ विषे आपणे आगळ चर्चा करी हती। हवे ज्यारे अहींयाथी इन्सुलेटर आ इन्सुलेटर पर जयरे वाहक दौड़े तो ये वाहक में शूँ हे लाइव करंट पसार थत हे। हमें जो इन्सुलेटर न लगवाया होने कोईपण वस्तु थी फिक्स करेलू हो तो शू के करंट लीक थवाना चांसीस रहे। हमें जो स्टील टावर हो तो स्टील टावर पर जो करंट लीक थत हो तो ये स्टील शू है वाहक है एट्ले स्टील टावर अंदर करंट लीक थवाना चांसीस छे। जो कोई नीचे मानव तेने टच करशे तो तेने शोक लागवानो अने नुकसान थवानो भय रहेलो छे। तो ते माटे तेने शू करवामां आवे छे इन्सुलेटरना ऊपर मूकवामां आवे छे जेथी करंट लीकेज रोकी शकाय। बीजू के इन्सुलेटरने पोर्सेलिनमांथी बनावेलो बनावामां आवे छे तेथी तेना ऊपर वातावरणनी असर थती नथी बराबर। खास वस्तु याद रखवानुं जे इन्सुलेटर होय छे ए पोर्सेलिन माटी होय छे अने तेनो रातास पड़तो कलर होय छे। तमे ध्यानथी जोशो ज्यारे तमे बहार निकळो थांभला पर नजर नाखशो तो रातास पड़ता कलरना तमारे एक नाना टुकड़ा देखाशे आगळ आपणे तेनी फिगर आवशे एटले तमे जोशो एटले ख्याल आवशे तेने आपणे इन्सुलेटर कहीशुं। अने इन्सुलेटरनुं मुख्य काम शुं छे के लाइव वायरने आपणो जे सपोर्ट जे छे एटले के पोल जे छे तेनाथी तेने इन्सुलेट करवा माटे तेनामांथी लीकेज करंट न पसार थाय तेना माटे आपणे इन्सुलेटरनो उपयोग करीशुं। हवे जे इन्सुलेटर छे ए इन्सुलेटर मुख्य पांच प्रकारना अंदर अवेलेबल होय छे। पांच जुदा जुदा प्रकारना इन्सुलेटर मार्केटमां अवेलेबल छे जेमां पहेलुं छे पिन टाइप इन्सुलेटर, बीजुं छे सेकल टाइप इन्सुलेटर, तीजुं पोस्ट इन्सुलेटर्स, चौथुं स्टे इन्सुलेटर अने छठ्ठू छे डिस इन्सुलेटर। आम आ पांच प्रकारना इन्सुलेटर मार्केटमां अवेलेबल छे अने पांचे पांचनो अलग अलग वोल्टेज कैपेसिटी होय छे अने अलग अलग यूज माटे तेनो उपयोग थाय छे जे आपणे वन बाय वन जोईशुं। सौ प्रथम आपणे जोईशुं के पिन टाइप इन्सुलेटर के पिन टाइप इन्सुलेटर कोने कहेवाय ते केटला वोल्टेज माटे अवेलेबल केटला वोल्टेज विस्टेन्ड करी शके छे। तो पिन इन्सुलेटरनो उपयोग लाइव कंडक्टर ने पोल परथी सीधी दिशामां लई जवानो होय त्यां थाय छे बराबर। तेनो मुख्य उपयोग आई गयो के तेनो यूज़ क्यां करवामां आवे पिन इन्सुलेटरनो के तमे जे लाइव कंडक्टर छे तेने सीधी दिशामां एटले के स्ट्रेट लई जवा माटे खाली सपोर्ट आपवा माटे जो यूज़ करवानो होय इन्सुलेटरनो तो त्यां पिन टाइप इन्सुलेटर जे तमे अहींया फिगरमां दर्शावेल छे पिन टाइप इन्सुलेटरनो यूज़ करवामां आवशे जेना ऊपर अहींया खांचो हशे जे खांचामां लाइव वायरने दोड़ावामां आवशे अने ए लाइव वायरने अहींया आ रीतना वायर द्वारा आ इन्सुलेटर जोड़े बांधी देवामां आवशे जेथी ते वायर आ जे ग्रूव होय अहींया खांचो होय ए खांचामांथी निकळी न जाय। बीजू के जे कंडक्टर्सनो कोर्स आर्म पर बेसाडेल पिन इन्सुलेटरना ग्रूव्समां बेसाड़ी बाइंडिंग वायर द्वारा बांधी देवामां आवे छे। मैं कीधुं ए मुजब आ जे वायर जे छे आ वायर द्वारा तेने ग्रूवमां बेसाड़ी एटले के खांचामां बेसाड़ीने बांधी देवामां आवे छे। हवे पिन इन्सुलेटर सिंगल डबल तथा ट्रिपल शेडेड प्रकारना होय छे। सिंगल शेडेड पिन इन्सुलेटरनो उपयोग लो अने मीडियम वोल्टेज लाइन माटे थता डबल अने ट्रिपल शेडनो उपयोग 300 वोल्ट ઉપરની લાઇન માટે ઉપયોગ થાય છે। 3000 એટલે કે 3 kV બરાબર 3 kV થી ઉપરની લાઇન માટે ડબલ શેડેડ અને ટ્રિપલ શેડેડ ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવામાં આવે છે। હવે જે નેક્સ્ટ ઇન્સ્યુલેટર છે તે છે સેડલ ટાઇપ ઇન્સ્યુલેટર। હવે જે સેડલ ટાઇપ ઇન્સ્યુલેટર છે તમારે દર્શાવેલ છે આ સેડલ ટાઇપ ઇન્સ્યુલેટર જ્યાં કોર્નર ઉપર પોલ હોય અને ત્યાંથી લાઇનને વળાંક લેવાનો હોય ત્યાં તેનો ઉપયોગ કરવામાં આવે છે। જ્યાંથી આપણે વાયરને વળાંક લેવાનો હોય બરાબર 90 ડિગ્રી યા દિશા બદલવાની હોય કંડક્ટરની જે સ્ટ્રેટ કંડક્ટર આવતો હોય પછી તેની દિશા બદલીને બીજી કોઈ જગ્યાએ એને ડાયવર્ટ કરવાનો હોય
ત્યાં આ સેડલ ટાઈપ ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જોશો તો આ સેડલ ટાઈપ ઇન્સ્યુલેટર છે. અહીંયા વચ્ચે જે ખાંચો હોય છે બરાબર, જે બરાબર ત્યાં વાયર જોડે બાંધીને તેને આપણે શું કરવામાં આવે છે, ડાયવર્ટ કરવામાં આવે છે. આ ઇન્સ્યુલેટર મીડિયમ વોલ્ટેજ લાઇન માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઇન્સ્યુલેટર જ્યાં તમારે જે થાંભલાથી કેબલ ડાયવર્ટ થતું હશે ત્યાં આ પ્રકારનો સેડલ ઇન્સ્યુલેટર તમારે જોવા મળશે. ઘણી બધી જગ્યાએ આપણા સિટીના અંદર ગામડામાં આવા સેડલ ઇન્સ્યુલેટર નરી આંખે જોઈ શકાય તેવા હોય છે. બીજું છે પોસ્ટ ઇન્સ્યુલેટર. આવા પ્રકારના ઇન્સ્યુલેટરનો ઉપયોગ બૂસ્ટ ડ્રોપ આઉટ ફ્યુઝ લાઇન કન્ડક્ટર્સ ગેંગ ઓપરેટેડ એર બ્રેક સ્વિચ માઉન્ટિંગ કરવા થાય છે. જ્યાં ફ્યુઝ માઉન્ટિંગ કરવાના હોય બરાબર, યા તો ડ્રોપ આઉટ ફ્યુઝ હોય, લાઇન કન્ડક્ટર્સ હોય, બૂસ હોય, જેવી જગ્યાએ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારના ઇન્સ્યુલેટર આઉટડોર ટાઈપ એટલે કે 11 kV અને 22 kV અથવા તો 33 kV જેવી લાઇન માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. જેટલે કે હાઈ ટેન્શન જે લાઇન હોય હેવી વોલ્ટેજની ત્યાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ જે છે તે છે સ્ટે ઇન્સ્યુલેટર્સ. સ્ટે ઇન્સ્યુલેટર એ સ્ટ્રેન ઇન્સ્યુલેટર પણ કહેવામાં આવે છે. સ્ટે ઇન્સ્યુલેટરને સ્ટ્રેન સ્ટ્રેન એટલે કે ખીચણ બરાબર. તો સામાન્ય રીતે આ ઇન્સ્યુલેટરનો ઉપયોગ 33 kV સુધીના લાઇન માટે થાય છે બરાબર. આગળ આપણે જોયું કે જે ઇન્સ્યુલેટર હતો બરાબર એ ત્યાં સુધી 11 kV થી 66 kV સુધી માટે યુઝ કરે, જ્યારે આ ઇન્સ્યુલેટર જે છે એ 33 kV સુધીના લાઇવ કન્ડક્ટર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઇન્સ્યુલેટરને ગ્રાઉન્ડ લેવલથી 3 મીટરની ઊંચાઈએ ફિટ કરવામાં આવે છે, જેમાં આ ઇન્સ્યુલેટરનો ઉપયોગ પોલના તાણીઓ માટે થાય છે એટલે કે ખેંચવા માટે, ખેંચાણ માટે. પોલ ઉપર રહેલ ઓવરહેડ કન્ડક્ટર્સની વિરુદ્ધ દિશામાં આ ઇન્સ્યુલેટર રાખી સપોર્ટિંગ વાયર એટલે કે તાર હોય છે તેને બનાવવામાં આવે છે, જેથી પોલ કન્ડક્ટર્સ ટેન્શન વળી જતા નથી બરાબર. એટલે શું થશે કે તમારો જે સપોર્ટર હોય બરાબર, જે ઓવરહેડ લાઇનના જે કન્ડક્ટર હોય એની વિરુદ્ધ દિશામાં એક ઇન્સ્યુલેટર રાખીને તેને ખેંચી રાખવામાં આવે છે, જેથી શું થાય કે તારના ભારથી બરાબર એ વાયર લટકી ન જાય યા તો એને સપોર્ટ મળી રહે, એ ટેન્શન ના થાય, કન્ડક્ટર ખેંચાઈ ન જાય. તે માટે તેને શું કરવામાં આવે છે, વિરુદ્ધ દિશાના અંદર ઇન્સ્યુલેટરની મદદથી તેને ખેંચીને બાંધી રાખવામાં આવે છે. એને કહેવામાં આવશે સ્ટ્રે ઇન્સ્યુલેટર. જેમ કે અહીંયા દર્શાવેલું છે, આ લાઇવ વાયર હોય તો લાઇવ વાયર વચ્ચે ઇન્સ્યુલેટર હોય અને બીજી સાઈડથી તેને બાંધીને થાંભલા જોડે ફિટ કરવામાં આવે, જેને કહેવામાં આવે છે સ્ટ્રે ઇન્સ્યુલેટર્સ. નેક્સ્ટ જે છે તે છે ડિક્સ ટાઈપ ઇન્સ્યુલેટર. તો આ જે ડિક્સ ટાઈપ ઇન્સ્યુલેટર હશે તે એક કરતાં વધારે એક જ થાંભલા પર તમારે જોવા મળશે. આ પ્રકારના ઇન્સ્યુલેટરને સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર અથવા તો લિંક ઇન્સ્યુલેટર પણ કહે છે બરાબર. જેટલી બી હાઈ ટેન્શન લાઇન હશે ત્યાં આ પ્રકારના તમારે ડિશ ટાઈપ અથવા તો સસ્પેન્શન ટાઈપ અથવા તો લિંક ઇન્સ્યુલેટર તરીકે ઓળખાતા ઇન્સ્યુલેટર તમારે જોવા મળશે. અને તે એક નહીં હોય, એકથી વધારે આ રીતના સિરીઝમાં એકબીજાના ઉપર મૂકીને દેખાશે અને નીચેથી શું જતો હશે, કેબલ જતો હશે. આ ઇન્સ્યુલેટરનો ઉપયોગ હાઈ અને એક્સ્ટ્રા હાઈ ટેન્શન ઓવરહેડ લાઇન માટે થાય છે. મેં કીધું એ મુજબ તે હેવી લાઇન જે મોટા મોટા આપણા એ હોય છે, શું કહેવાય, ટાવર્સ હોય છે, સ્ટીલ ટાવર્સ, જ્યાં HT લાઇન જતી હશે બરાબર, ત્યાં તમારે આ પ્રકારના ડિક્સ ઇન્સ્યુલેટર જોવા મળશે. જો ઇન્સ્યુલેટર સિરીઝમાં જાડી હાઈ ટેન્શન લાઇનમાં કન્ડક્ટર્સને પોલથી દૂર રાખે જેથી લીકેજ કરંટ પોલથી દૂર રહે તે માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. નીચે જેમ કે આ કન્ડક્ટર છે તો કન્ડક્ટરને ઉપર ટાવર, અહીંયા ટાવરનો ક્રોસ આર્મ હોય, એ ક્રોસ આર્મ અને આ કન્ડક્ટર એ બંને વચ્ચે ડિક્સ એકબીજા સાથે સિરીઝમાં આવી રીતના ઉપર એકબીજા પર લગાવવામાં આવે, જેથી શું થાય કે આ કન્ડક્ટરમાંથી જે લીકેજ કરંટ હોય એ લીકેજ કરંટ આપણો જે સ્ટીલ ટાવર છે તેના અંદર ઉતરે નહીં. તો એનો મુખ્ય હેતુ હતા ઇન્સ્યુલેટર્સના. તો આમ આજે આપણે આજના વિડીયો સેક્શનમાં આપણે ઓવરહેડ ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં ઉપયોગી મટીરિયલ્સ વિશે ચર્ચા કરી, જેમાં સૌથી પહેલાં આપણે કન્ડક્ટર્સ વિશે ચર્ચા કરી, ત્યારબાદ જુદા જુદા ટાવર્સ થાંભલા વિશે ચર્ચા કરી, ત્યારબાદ ક્રોસ આર્મ વિશે અને લાસ્ટમાં આપણે જુદા જુદા ઇન્સ્યુલેટર્સ વિશે ચર્ચા કરી. ઇન્સ્યુલેટર્સ એ વાયવા માટે ખૂબ જ મહત્ત્વનું છે.
તે ઇન્સ્યુલેટર્સના ઉપર ઘણા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તમારે કોઈ ઇન્સ્યુલેટર બતાવીને પૂછે કે આને કયું ઇન્સ્યુલેટર્સ કહેવાય અને કયું ઇન્સ્યુલેટર કેટલા વોલ્ટેજ માટે ઉપયોગી છે તે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આશા કરું છું તમારે વિડીયોમાં સમજ પડી ગઈ હશે. જો અસમજણ હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સના અંદર કોમેન્ટ કરીને જરૂર જણાવી શકો છો. જે પણ વર્ડ યા તો જે પણ વસ્તુ ન સમજાયું હોય યા તો ડિફિકલ્ટીઝમાં હોય તમે પૂછી શકો છો. અમે તેને પૂરેપૂરો એક્સપ્લેન કરીને તમારે સમજાવવાનો પ્રયત્ન કરીશું. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્ત યાર હોય તેના જોડે તેને શેર કરજો. અને કોઈ અસમજણ યા ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમારે જલ્દીથી તમારા નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત.